ओके फ्रेंड्स, तो प्रीवियस वीडियो में आपणे लॉगेरिथमिक अने एक्सपोनेंशियल एटले के घातांकीय विधेयनुं विकलन जोयुं, एना कॉम्बिनेशन वाला दाखला जोया, घातांकीय त्रिकोणमितीय विधेयो, त्रिकोणमितीय प्रतिविधेयो, ए बधानुं कॉम्बिनेशन थयुं, एनुं गुणाकारना नियम, भागाकारना नियम साथे कॉम्बिनेशन वाला विकलन आवेलुं हतुं, बराबर। हवे एक नवुं ज आवे छे, आ वस्तु तमे लास्ट टाइम जोयेली हती, आ थियरी नवी छे तमारा माटे। लघुगणकीय विधेय थी विकलित, एटले के लॉग थी विकलित। तो लॉग थी विकलित क्यारे करवानुं? तो एना माटे मैं अमुक सिचुएशन डिफाइन करी छे। कि पहली सिचुएशन के तमारुं विधेय केवुं होय, तो y बराबर विधेय ना माथे विधेय, एटले के विधेयनी पावरमां विधेय। विधेयनी पावरमां विधेय एटले केवा प्रकारनुं थशे खबर बाळको? जेम के विधेयनी पावर में विधेय, जेम के तमने आवुं आपी दे कि साइन एक्स रेज टू कॉस एक्स, तो अहीं नीचे आधार में भी एक्स नू एक विधेय है, एनी घातांक में भी एक्स नू विधेय है। जेम के तमने आवुं आपी दे कि लॉग एक्स रेज टू एक्स, अहीं भी आधार में भी एक्स नू चल, याद रखो मारा शब्द जोजो, शब्द पर ध्यान आपजो, एक्स नू चल होय छे, आधार भी एक्स नो चल, घातांक भी एक्स नो चल, आधार पण एक्स नो चल, घातांक भी एक्स नो चल। सेम वे एक्स रेस टू साइन एक्स, आधार भी एक्स नो चल, घातांक भी एक्स नो चल, बराबर। सेम वे एक्स रेस टू कॉस एक्स, बराबर। तो आ बधा क्या स्वरूप थशे? विधेयना माथे विधेय। क्या स्वरूप थशे? विधेयनी पावर में विधेय। शू कहवाय एने? विधेयनी पावर में विधेय। पछी कोई आवुं ली आवे कि सर टू रेस टू साइन एक्स, तो आ फॉर्मेट देखाय छे आना जेवू, पण आमां एनो समावेश थतो नथी, कारण के एनो आधार जुओ, आधार ए एक्स नो चल अहीं नथी तमारो, आधार तमारो अचळ छे, तो आ फॉर्मेटे आमां समावेश थतो नथी, बराबर। याद रखजो आ फॉर्मेटनो आमां समावेश नहीं थाय, बराबर। पछी कोई आवुं लई आवे ए रेस टू लॉग एक्स, बराबर। पछी टेन रेस टू सेक एक्स, समझ पड़े छे? कोई काउ ली आवे साइन एक्स नी एन, तो आमा आधार भले एक्स नी चल वालो छे, पण घातांक मां क्यां एक्स नो चल छे? आपणे तो नियम शू, अहींया भी एक्स नो चल होवो जोईए, घातांक मां भी एक्स नो चल होवो जोईए। तो मारी वात खबर पड़े छे, बंने जग्याए एक्स नो चल होय तो ज ए विधेयना माथे विधेय फॉर्मेटमां आवे, अधरवाइज ए आ फॉर्मेटमां आवशे नहीं। वात खबर पड़े छे बधाने? जो अहीं पण अने अहीं पण बंने जग्याए एक्सना चल होय, आधार अने घातांक बंने जग्याए एक्सना चल होय, तो ज ए आ फॉर्मेटमां आवशे, विधेयना माथे विधेयनी फॉर्मेट, बराबर। तो पहेलू फॉर्मेट मैं तमने कहूँ समझायू के y बराबर विधेयना माथे विधेय। बीजू फॉर्मेट y बराबर आ रीते बहुज बधा विधेयोनो, त्रण के त्रण थी वधु विधेयोनो आ रीते गुणाकार होय। जेम के तमने विकलन करवानुं कही दीधुं के भाई y बराबर एक्स प्लस वन नो वर्ग, एक्स प्लस टू नो वर्ग इंटू एक्स प्लस थ्री नी वर्ग। तो अहीं तमे जोई शको एक बे अने त्रण विधेयनो गुणाकार छे। भाई बे विधेयना गुणा, एम तो त्रण विधेयना गुणाकारनो भी विकलननो नियम छे, बट आ लॉग वाली मेथडथी ए ईजी पड़े। ए त्रण विधेयना गुणाकारनो नियम हूँ तमने समझावीश, एनो आ एक्सरसाइजमां दाखलो पण आवे छे, पण हमना एवुं दिमागमां राखो कि भाई त्रण तमारी पासे तो बे विधेयना गुणाकारनो विकलननो नियम छे। कयो? पहेलू बેઠું બીજાનું વિકલન, બીજું બેઠું પહેલાનું વિકલન, પણ ત્રીજાનું શું? તો અહીંયા એ નિયમ લાગુ પડી શકે એમ નથી, બરાબર। લાગુ પડશે, ત્રણનો છે એ હું તમને પાછળ સમજાવીશ, પણ એ બહુ ટફ પડે છે। તો આવી સિચ્યુએશન હોય, એટલે કે એક વિધેય ઇન્ટુ બે વિધેય ઇન્ટુ ત્રણ વિધેય, કોઈક તમને આવી સિચ્યુએશન આપી જાય કે ભાઈ ત્રણ નહીં લે, લેતો જા ચાર વિધેય અને આને ગણા કર બેઠો બેઠો। કોઈક તમને આવું લઈ આવે કે ભાઈ ચાર વિધેય તો તમારા હતા જ, માથે એક ટોપી બી પહેરાવી દીધી, એની ટોપી વર્ગમૂળની ટોપી, આ રીતે કોઈ ઘનમૂળની ટોપી પહેરાઈ જાય, ચતુર્થમૂળની ટોપી પહેરાઈ જાય, બરાબર। તો આવી સિચ્યુએશન કયામાં આવશે? આમાં આવશે કે બહુ બધા વિધેયોનો ગુણાકાર। થર્ડ સિચ્યુએશન, ગુણાકાર અને ભાગાકાર મિક્સિંગ। તો કોઈ તમને આવું પકડાઈ ગયું, એક્સ પ્લસ વન, એક્સ પ્લસ ટુ, એક્સ પ્લસ થ્રી અપોન એક્સ પ્લસ ફોર, કોઈ આવું પકડાઈ ગયું કે ભાઈ વર્ગમૂળમાં એક્સ પ્લસ વન, એક્સ પ્લસ ટુ, એક્સ પ્લસ થ્રી અપોન એક્સ પ્લસ ફોર, એક્સ પ્લસ ફાઈવ, કોઈ તમને આવું પકડાઈ ગયું, ઓકે। તો આવી સિચ્યુએશન એ આમાં આવશે, વિધેયોના ગુણાકારની સાથે ભાગાકાર, વધારામાં વર્ગમૂળની ટોપી,
બરાબર. તો આવી સિચ્યુએશનમાં તમારે લોગની મદદથી એનું વિકલન કરવું પડે. આવી સિચ્યુએશનમાં શું કરવું પડે? લોગની મદદથી તમારે એનું વિકલન કરવું પડે. શેની મદદથી? લોગની મદદથી તમારે એનું વિકલન કરવું પડે. તો ત્રણ સિચ્યુએશન જે છે એ ત્રણ સિચ્યુએશનમાં તમારે લોગની મદદથી વિકલન કરવાનું. કેવી રીતે કરવાનું એ નેક્સ્ટ સમજાવું છું, પણ પહેલાં ત્રણ સિચ્યુએશન સમજો. પ્રથમ સિચ્યુએશન, વિધેયના માથે વિધેય. પહેલી સિચ્યુએશન શું છે? વિધેયના માથે વિધેય. બીજી સિચ્યુએશન, બહુ બધા વિધેયોનો ગુણાકાર, કાં તો એ ગુણાકારના માટે ટોપી એટલે કે વર્ગમૂળ ઘનમૂળ આપેલું હોય. અને ત્રીજી સિચ્યુએશન, ગુણાકાર અને ભાગાકારનું કોમ્બિનેશન હોય, કાં તો ગુણાકાર અને ભાગાકારના કોમ્બિનેશનના સાથે વર્ગમૂળ ઘનમૂળની ટોપી હોય. બરાબર. ચાલો, તો આ ત્રણ સિચ્યુએશન હોય ત્યારે તમારે લોગની મદદથી એનું વિકલન કરવાનું. આ ત્રણ સિચ્યુએશનમાં શું કરવાનું? તમારે લોગની મદદથી એનું વિકલન કરવાનું. સો ઉપર મુજબના વિધેયોની વિકલિત કરવાની લીધ. તો પહેલો સ્ટેપ, બંને બાજુ લોગ લેવું. તો આ જે આપેલું છે તો આની બંને બાજુ તમારે લોગ લેવા પડે. એના માટેના લોગના નિયમ મેં તમને ઓલરેડી પ્રીવિયસ લેક્ચરમાં સમજાવેલા છે, એ બધા નિયમ અહીંયા લાગુ પડશે. તો પહેલું સ્ટેપ, બંને બાજુ લોગ લેવું, ત્યારબાદ બંને બાજુ વિકલન લેવાનું આવશે. તો આ તમારી નવી મેથડના સ્ટેપ કંઈક આ રીતના થશે. ચલો, એના પર આધારિત અમુક દાખલા જોઈએ એટલે વધારે તમે ક્લિયર થઈ જાય આના વિશે. તો પહેલું ઉદાહરણ નંબર 42. તો આ સ્વરૂપ, તો તમે ગેસ કરો કે આ સ્વરૂપ મેં તમને જે પેલા ત્રણ ફોર્મેટ આપ્યા, હા રહ્યા ત્રણ ફોર્મેટ, તો આ આમાંથી કોની સાથે મેચ થાય છે? આ આ ત્રણમાંથી કોની સાથે મેચ થાય? તો ક્લિયરલી દેખાય કે ત્રીજા ફોર્મેટ સાથે મેચ થાય છે. ત્રીજા ફોર્મેટ સાથે મેચ થયું એનો મતલબ આ મેથડ એમાં લાગુ પડી શકે છે. તો ચાલો મેથડ કરીએ. તો પહેલું સ્ટેપ એમાં શું હતું? તો કે બંને બાજુ લોગ લેવાનું, ડાયરેક્ટ એક્સની સાપેક્ષે વિકલન કરતા એવું નથી લખવાનું. પહેલો સ્ટેપ શું છે એમાં? બંને બાજુ લોગ લેવાનું છે. બરાબર. તો બંને બાજુ લોગ લેતા ઓકે, સો લોગ વાય અહીંયા થશે લોગ. બાળકો આ વર્ગમૂળ છે, વર્ગમૂળ એટલે 1/2 પાવર કહેવાય, તમને ખબર જ છે. સો લોગ 2x પ્લસ 3, 3x માઇનસ 4, 4x પ્લસ 9, x માઇનસ 8 ની 1/2. બાળકો લોગ તો આપ્યો જ, પણ આ 1/2 હતી તે 1/2 મેં આવી રીતે લખી, વર્ગમૂળને તમે આવી રીતે લખી શકો છો. ચાલો હવે પેલો નિયમ આપણો યાદ કરાવું પાછું એક વખત. માથા પર માથું, માથું આગળ. તો આ નિયમ હતો લોગ x રેઝ ટુ n બેઝ e. તો માથા પર માથું, માથું આગળ. તો આના બરાબર તમે લખતા હતા એન લોગ એક્સ બેઝ ઈ. તો અહીંયા કંઈ એવી જ સિચ્યુએશન છે બાળકો, અહીંયા કંઈ જ નથી. બેઝ એ બેઝ કંઈ નથીનો મિનિંગ બેઝ ઈ કહેવાય. મેં ઘણી વખત પ્રીવિયસ વિડીયો લેક્ચરમાં તમને બોલ્યો છું કે ભાઈ કંઈ જ નહીં હોય તો બેઝ ઈ. તો બાળકો જો આ માથું પર માથું દેખાયું, માથા પર માથું, તો આ માથું ક્યાં જશે? આગળ જશે. આગળ જશે એટલે 1/2 લોગ બેઝ ઈ. સો ઇટ બીકમ્સ 2x પ્લસ 3, 3x માઇનસ 4. કંઈ જ નહીં કર્યું, આ ઘાત હતી તે આગળ આવી ગઈ. માથા પર માથું, માથું આગળ, લોગનો નિયમ છે. અહીંયા બેઝ ઈ નહીં લખો તો બી ચાલે, કંઈ જ નહીં લખો ડેટ મીન્સ બેઝ ઈ જ ગણાય. ચાલો હવે નેક્સ્ટ રૂલ. તો નેક્સ્ટ રૂલ તમને કંઈક આવો ભણાવેલો, પાછું રિવાઇઝ કરાવું છું. બરાબર, પહેલો દાખલો છે એટલે બરાબર, અધરવાઇઝ આ બધું બેઝિક કહેવાય. કે લોગમાં ગુણાકાર હોય તો આ રીતે બેનો સરવાળો થઈ જાય. લોગ એ બી બેઝ ઈ હોય તો લોગ એ બેઝ ઈ પ્લસ લોગ બી બેઝ ઈ લખાય. સેમ વે લોગમાં જો ભાગાકાર હોય, લોગમાં જો ભાગાકાર હોય તો બાદ બાકી લખાય લોગ એ બેઝ ઈ માઇનસ લોગ બી બેઝ ઈ. લોગ એ બેઝ ઈ માઇનસ બી બેઝ ઈ. બરાબર. તો અહીંયા તો ગુણાકાર અને ભાગાકાર બંને છે, તો કઈ વાંધો નહીં, જ્યાં જ્યાં ગુણાકાર આવે ત્યાં પ્લસ કરવાનું, ભાગાકાર આવે ત્યાં માઇનસ કરવાનું. સો 1/2 મોટો કૌંસ પાડી દઉં બાળકો. લોગ આ બેનો ગુણાકાર છે, આ બેનો શું છે બાળકો? ગુણાકાર છે. તો હું અંશની વાત કરું તો અંશમાં આ બેનો ગુણાકાર છે, તો એ બેનો સરવાળો થઈ જશે આ રીતે પ્લસ લોગ 3x માઇનસ 4. પછી ભાગાકાર છે અહીંયા, જ્યાં જો યાદ રાખો જ્યાં જ્યાં ગુણાકારની સાઇન હોય ને ત્યાં પ્લસ કરતા જવાનું, ને ભાગાકારની સાઇન આવે ત્યાં માઇનસ કરતા જવાનું. છેદમાં ભાગાકાર છે તો માઇનસ, પછી પાછો આ બેનો ગુણાકાર છે તો અહીંયા અંદર શું થશે બાળકો?
प्लस थे आ रीते लॉग एक्स माइनस एट बराबर, तो आ रीतन कंक थे। ओके तो स्पेस ओछी पड़ी, वांधो नहीं, नेक्स्ट पेज ले लो मारे। इनफेक्ट आ पेज माटे तमने एक्स्ट्रा पेज पर करावो पड़े एम हतुज, स्पेस ओछी छूटी गई छे बराबर। सेव ट्री, सेव पेज, सेव ट्री, चलो वांधो नहीं। तो उदाहरण 42 कंटिन्यू बराबर, तो अहीं थी कंटिन्यू करिए तो क्या आना बराबर अहीं शू हतुं याद रखो, वाई नहीं हतो लॉग वाई हतो, लॉग लीधेलो बंने बाजू। सो लॉग वाई 1/2 ब्रेकेट में, हवे आ ब्रेकेट में ब्रेकेट नहीं पाड़तो बराबर, बधु सादुरूप आपी दिए छे व्यवस्थित। लॉग 2x प्लस 3 प्लस लॉग 3x माइनस 4 माइनस लॉग 4x प्लस 9 माइनस लॉग एक्स माइनस 8। ओके आवुं थशे। ओके बराबर, आ माइनस साइन हती बंने ने लागी गई। हवे लॉग लेवाई गयु, बधु सादुरूप भी आपी दियु, हवे लखी देवानु बंने बाजू एक्स नी सापेक्ष विकलन लेता, बंने बाजू शू एक्स नी सापेक्षे विकलन लेता। चलो तो लॉग वाई नू एक्स नी सापेक्षे विकलन, બાળકો વાય નું એક્સ ની સાપેક્ષે ગુણ વિધેય પ્રકારનું આવ્યું પેલું, તો વાય નું એક્સ ની સાપેક્ષે એમ લોગ એક્સ નું 1/x, તો લોગ વાય નું બી 1/y, પણ વધારાનું શું ચોટે ડીવાય બાય ડીએક્સ સામે 1/2। બાળકો હવે બહુ ધ્યાનથી અહીંયા બી વિકલન આપતા જઈએ, તો લોગ 2x પ્લસ 3 લોગ એક્સ નું 1/x, તો લોગ 2x પ્લસ 3 નું 1/2x પ્લસ 3 ઇન્ટુ, આ તો માત્ર લોગનું થયું, અંદરના 2x પ્લસ 3નું 2 પ્લસ નેક્સ્ટ લોગ 3x માઇનસ 4, તો આ જ પ્રમાણે લોગ શું કહે, મારી અંદર જે હોય તે છેદમાં ચાલ્યો જાય મારા વિકલનમાં। સો 3x માઇનસ 4, પણ આ તો માત્ર લોગનું થયું, 3x માઇનસ 4નું વિકલન થશે 3 માઇનસ આનું વિકલન, તો 1/4x પ્લસ 9, અને અંદરના 4x પ્લસ 9નું વિકલન કરીએ તો એમાં 4x નું વિકલન થશે 4 માઇનસ લોગ એક્સ માઇનસ 8, તો આનું બી વિકલન થશે 1/x માઇનસ 8। ઓકે ચાલો તો ડીવાય બાય ડીએક્સ બરાબર, આ વાય જે દેખાય આ બાજુ એ વાય સામે જતો રહે, વાય શું થાય સામે જતો રહે, તો અહીંયા વાય બાય 2 થઈ જશે બાળકો, અહીંયા આમાં કશું જ નહીં, 1/2x પ્લસ 3 પ્લસ 3/3x માઇનસ 4 માઇનસ 4/4x પ્લસ 9 માઇનસ 1/x માઇનસ 8 બરાબર। હવે વાયની કિંમત તમારી ઓરિજિનલ, વાય એટલે શું, તમારી ઓરિજિનલ રકમ હતી આ બરાબર, તો એ વાયની કિંમત મૂકી દેવાની, વાયની કિંમત હતી તમારી વર્ગમૂળમાં 2x પ્લસ 3 3x માઇનસ 4 4x પ્લસ 9 x માઇનસ 8 ઇન્ટર પેકેટ 2x પ્લસ 3 બઠે કા બઠા 2x ઓકે। સો આ તમારો ફાઇનલ આન્સર આવો થશે। ઓકે બહુ જ ઇઝી સ્ટેપ છે બરાબર, આ પ્રકારના મેં તમને જે પેલા 3 ફોર્મેટ બતાવ્યા, એક વખત પાછા તમને 3 ફોર્મેટ બતાવું છું। કયા 3 ફોર્મેટ, તો કે આ પ્રકારના કોઈ બી 3 ફોર્મેટમાંનું એક દેખાય તો ડાયરેક્ટ વિકલન નહીં કરવાનું, પહેલાં બંને બાજુ લોગ લેવાનું, લોગ લેશો એટલે માથા પર માથું મોસ્ટલી આવતું જ હશે, જો નહીં આવે તો આ રીતે પેલું ગુણાકાર ભાગાકારને સરવાળામાં કન્વર્ટને બાદબાકીમાં કન્વર્ટ કરવાનું હોય તે આવશે, એ કરવાનું, ત્યારબાદ એનું વિકલન આપવાનું, અને વિકલન આપે પછી યાદ રાખજો આ બાજુનો વાય સામે લઈ જવો, ભૂલવો નહીં, વાયને હું સામે લઈ ગયેલો છું બરાબર। ચલો ઉદાહરણ નંબર 43,
वाई बराबर एक्स रेस टू साइन एक्स। बाळको आधार भी एक्स नो चल, घातांक भी एक्स नो चल, विधेयना माथे विधेय। तो आपणा पेला त्रण फॉर्मेटमां पहला फॉर्मेट, पहलू फॉर्मेट कयुं हतुं बाळको? पहलू फॉर्मेट आ हतुं विधेयना माथे विधेय। तो आ फॉर्मेट साथे मेच थाय छे, तो ए फॉर्मेट साथे मेच थाय छे तो ए तमारे डायरेक्ट विकलन थशे नहीं, लॉग लईने ज करवुं पड़शे। तो बंने बाजू लॉग लेता, सो आनी बंने बाजू लॉग लेव तो लॉग वाय लॉग एक्स रेस टू साइन एक्स लॉग वाय बराबर मां अहीं कई नहीं तो बेज ई, माथा पर माथू, माथू आगर, तो माथू छे साइन एक्स आगर, बाकी नू एमनु एम बराबर बराबर। चलो हवे विकलन लई शकाय छे, तो लखी देवानू बंने बाजू एक्सनी सापेक्ष विकलन लेता। चलो लॉग वायनू हमना समझायू, लॉग एक्सनू वन अपन एक्स तो लॉग वायनू वन अपन वाय, पण वायना लीधे वधारानो चोटे डीवाय बाय डीएक्स। आ बाजू ગુણાકારનો નિયમ લાગશે, કેમ ગુણાકારનો? આ પહેલું વિધેય છે, આ બીજું વિધેય છે, તો પહેલું બેઠું બીજાનું વિકલન વત્તા બીજું બેઠું પહેલાનું વિકલન। ચાલો વધીએ આગળ, સો વન અપન વાય ડીવાય બાય ડીએક્સ સાઇન એક્સ, લોગ એક્સનું વિકલન થશે વન અપન એક્સ, અહીંયા લોગ એક્સ, સાઇન એક્સનું વિકલન થશે કોસ એક્સ બરાબર। વાયને સામે લઈ જઈએ, સો ડીવાય બાય ડીએક્સ બરાબર વાય ઇન્ટુ સાઇન એક્સ બાય એક્સ, લસા આપી દઈએ, એક કામ કરીએ, એક્સ લોગ એક્સ કોસ એક્સ અપોન એક્સ, ઓકે। હવે વાયની કિંમત મૂકી દેવાની નેક્સ્ટ સ્ટેપમાં, ડીવાય બાય ડીએક્સ, વાય બરાબર શું હતું? એક્સ રેસ ટુ સાઇન એક્સ બ્રેકેટમાં આ સેમ બરાબર। ચલો એના પછીનો દાખલો, બહુ જ સરસ દાખલો છે, એક જ દાખલામાં બધું મિક્સ કરી દીધું છે। હવે આમાં સૌથી પહેલાં તો ઓળખવા પડશે કે કયા વિધેયમાં ડાયરેક્ટ વિકલન થાય છે અને કયામાં તમને આ ફોર્મેટ પ્રમાણે જવામાં કહેવામાં આવ્યું છે બરાબર। તો તમારું વિધેય આવું છે, એક્સ રેસ ટુ વાય પ્લસ વાય રેસ ટુ એક્સ પ્લસ એ રેસ ટુ એક્સ પ્લસ એક્સ રેસ ટુ એ બરાબર વન। હું સરળતા ખાતર માત્ર અહીં ધારો કે યુ બરાબર એક્સ રેસ ટુ વાય, વી બરાબર વાય રેસ ટુ એક્સ, ડબલ્યુ બરાબર એ રેસ ટુ એક્સ, ડબલ્યુ બરાબર એ રેસ ટુ એક્સ, યુ વી ડબલ્યુ, હવે આના માટે એક્સ વાય તો લેવાય નહીં, ચાલો તો યુ વી ડબલ્યુ અને આના બરાબર પી લઈ લઉં, પી બરાબર એક્સ રેસ ટુ એ બરાબર। તો આના બરાબર મેં આવું ધારી દીધું યુવી ડબલ્યુ પી, આના બરાબર વન તો ડીવાય બાય ડીએક્સ શોધવાનું કીધું છે। ચાલો ઉદાહરણ નંબર 44ને આગળ અહીંયા કન્ટિન્યુ કરું બાળકો, સો ઉદાહરણ નંબર 44, ચાલો તો કન્ટિન્યુ કરીએ બાળકો। તો અહીંયા આ યુ, આ વી, આ ડબલ્યુ ને આ પી બરાબર, તો શું થઈ જશે તમારું? યુ પ્લસ વી પ્લસ ડબલ્યુ પ્લસ પી બરાબર વન બરાબર થશે આવું, યુ પ્લસ વી પ્લસ ડબલ્યુ પ્લસ પી બરાબર વન, ડીવાય બાય ડીએક્સ શોધવાનું છે બરાબર। સો ડીવાય બાય ડીએક્સ શોધવા માટે બંને બાજુ બાળકો, બંને બાજુ એક્સની સાપેક્ષ વિકલન લેતા બરાબર, તો થશે ડીયુ બાય ડીએક્સ, આ થઈ જશે ડીવી બાય ડીએક્સ, આ થઈ જશે ડી ડબલ્યુ બાય ડીએક્સ, આ થઈ જશે ડીપી બાય ડીએક્સ, સામે અહીંયા વનનું વિકલન ઝીરો બરાબર। આને આપી દો સમીકરણ નંબર એક। ચાલો તો મારે આ શોધવું છે, તો મારે દરેકે દરેકનું વિકલન શોધવું પડશે। ચાલો પહેલાં હેડિંગ મારીએ ડીયુ બાય ડીએક્સ માટે, ચાલો ડીયુ બાય ડીએક્સ બાળકો, યુ શું છે? આવી રહ્યો એક્સ રેસ ટુ વાય, સો યુ બરાબર એક્સ રેસ ટુ વાય બાળકો, વિધેય એટલે કે ચલના માથે ચલ છે, વાય છે તો શું થઈ ગયું? વાય બી તો એક ચલ જ છે ને એક્સ પર આધારિત, તો ચલના માથે ચલ એટલે કે વિધેયના માથે વિધેય છે જ, તો બંને બાજુ લોગ લેવું પડે, તો અહીંયા બંને બાજુ હું લોગ લેવું, તો લોગ યુ લોગ કંઈ નથી તો બેઝ ઈ, બેઝ ઈ એક્સ રેસ ટુ વાય, માથા પર માથું, માથું આગળ, સો તમને મળશે લોગ યુ બરાબર આનું માથું આગળ આવે, સો લોગ એક્સ બેઝ ઈ આવું કંઈ મળશે બરાબર।
આગળ વધીએ. હવે બધું થઈ ગયું, માથા પણ માથું માથું આગળ બી આવી ગયું. હવે વિકલન કરી શકો બંને બાજુ, કારણ કે તમારે ડી યુ બાય ડી એક્સ શોધવાનું જ ને, તો તમારે યુનું એક્સની સાપેક્ષે વિકલન લેવું પડે. બંને બાજુ એક્સની સાપેક્ષ વિકલન લેતા બરાબર. તો લોગ યુ, બાળકો પાછું આવ્યું. શું પાછું આવ્યું? તો કે જો સમજાવું તમને, બહુ રફ પેજ ક્યાં ગયું? જસ્ટ અ મિનિટ. ઓકે, તો બાળકો સિમ્પલ લોજિક છે. લોગ એક્સ જે છે, તો લોગ એક્સનું વિકલન તો સિમ્પલી 1/x થઈ ગયું બરાબર. એના પછી આવ્યો લોગ વાય. સો ડી બાય ડી એક્સ ઓફ લોગ વાય લેવો, તો 1/y લખો, અને આ વાયનું એક્સની સાપેક્ષે હતું બરાબર. બે ચલ અલગ હતા એટલે પાછળ વધારામાં તમે ડીવાય બાય ડી એક્સ લગાડતા. એવું જ હવે આવ્યું લોગ યુ. લોગ યુનું એક્સની સાપેક્ષે વિકલન. કોનું? લોગ યુનું એક્સની સાપેક્ષે વિકલન. તો 1/u પાછળ વધારાનું લાગી જશે ડીયુ બાય ડીએક્સ. જે રીતે અહીંયા ડીવાય બાય ડીએક્સ લગાડ્યો, એ રીતે અહીંયા ડીયુ બાય ડીએક્સ તમારે લગાડવો પડે. આ જ પ્રમાણે લોગ વી આવે, ડી બાય ડીએક્સ ઓફ લોગ વી. સો 1/v ડીવી બાય ડીએક્સ બરાબર. લોગ વીનું વિકલન થશે 1/v ડીવી બાય ડીએક્સ બરાબર. ક્લિયર? તો આ કન્સેપ્ટ યાદ રહ્યો. મતલબમાં કોઈ પણ વિધેયનું, કોઈ પણ ચલનું એક્સની સાપેક્ષે વિકલન કરો, કોઈ પણ એક્સ સિવાયના ચલનું એક્સની સાપેક્ષે વિકલન કરો, તો પાછળ આ રીતનું લગાવવું જ પડશે. તો અહીંયા આપણે સિચ્યુએશન આવી જ છે. કંઈક કઈ સિચ્યુએશન છે બાળકો? તો જુઓ ધ્યાનથી. આપણી સિચ્યુએશનમાં લોગ યુ છે, ને લોગ યુનું એક્સની સાપેક્ષે વિકલન તો હમણાં જ સમજાયું, 1/u ડીયુ બાય ડીએક્સ. સામે ગુણાકારનો નિયમ, એક પહેલું વિધેય અને બીજું વિધેય, પહેલું વિધેય અને બીજું વિધેય. તો પહેલું બેઠું, બીજાનું વિકલન એટલે કે લોગ એક્સનું વિકલન. બાળકો લોગ ઈ રેસ ટુ એક્સ નથી, આ ઈ તો બેઝ છે, લોગ એક્સ બેઝ ઈ બરાબર. તો લોગ એક્સનું વિકલન વત્તા બીજું બેઠું, પહેલાનું વિકલન એટલે કે વાયનું વિકલન બરાબર. સો 1/u ડીયુ બાય ડીએક્સ બરાબર વાય. લોગ એક્સનું વિકલન થશે 1/x. અહીંયા થશે લોગ એક્સ, ને અહીંયા થશે ડીવાય બાય ડીએક્સ બરાબર. ડીયુ બાય ડીએક્સને કરતા બનાવીએ, યુ સામે જાય, તો ડીયુ બાય ડીએક્સ બરાબર યુ ઇન્ટુ, યુ ઇન્ટુ બ્રેકેટમાં વાય બાય એક્સ પ્લસ લોગ એક્સ ઇન્ટુ ડીવાય બાય ડીએક્સ. યુની કિંમત મૂકી દેવાની હવે. તો ડીયુ બાય ડીએક્સ બરાબર શું છે? યુ તમારો શું છે બાળકો? યુ આર યો એક્સ રેસ ટુ વાય. યુ છે તમારો એક્સ રેસ ટુ વાય. એક્સ રેસ ટુ વાયને અંદર ગુણવો હોય તો ગુણી દેવાય બરાબર. આપણે ડીવાય બાય ડીએક્સ શોધવાનો છે તો ગુણી જ દઈએ અંદર. જો આ તમારો ડીવાય બાય ડીએક્સ બી જનરેટ થયેલો છે. સો યુ બરાબર એક્સ રેસ ટુ વાય મૂકો, અંદર ગુણ્યો, તો એક્સ રેસ ટુ વાય ઇન્ટુ વાય અપોન એક્સ પ્લસ લોગ એક્સ ઇન્ટુ એક્સ રેસ ટુ વાય, યુ અહીંયા બી ગુણાય, ઇન્ટુ ડીવાય બાય ડીએક્સ. હજી એને થોડું સિમ્પલ ફોર્મમાં લખું તો ડીયુ બાય ડીએક્સ બરાબર આ એક્સની ઘાત ઉપર જાય તો અહીંયા થઈ જશે એક્સની વાય માઇનસ 1 ઇન્ટુ વાય, એક્સની વાય લોગ એક્સ ઇન્ટુ ડીવાય બાય ડીએક્સ. તો આ માત્ર તમને શું મળ્યો? ડીયુ બાય ડીએક્સ મળ્યો. આવી જ રીતે હવે શું શોધવાનું? ડીવી બાય ડીએક્સ શોધવાનું. તો ચાલો નેક્સ્ટ પેજ પર કરીએ. ચાલો તો નેક્સ્ટ પેજ પર હેડિંગ આપું છું, ડીવી બાય ડીએક્સ. ઓકે, એના માટે સો વી બરાબર બાળકો ધારેલું છે તે જુઓ. વી બરાબર શું ધારેલું છે? વાય રેસ ટુ એક્સ. સો વી ઇક્વલ ટુ વાય રેસ ટુ એક્સ બરાબર. ચલના માથે ચલ, વાય બી ચલ, એક્સ બી ચલ. ચલના માથે ચલ, વિધેયના માથે વિધેય, તો બંને બાજુ લોગ લેવું પડે. તો બંને બાજુ લોગ લેવું, તો અહીંયા લોગ વી, અહીંયા લોગ વાય રેસ ટુ એક્સ. બાળકો અહીંયા કંઈ નથી તો બેઝ ઈ, અહીંયા બી કંઈ નથી એટલે બેઝ ઈ. માથા પર માથું માથું આગળ બરાબર. સો અહીંયા થશે લોગ વી, આનું માથું આગળ આવી જાય તો લોગ એક્સ આગળ લોગ વાય બરાબર. ચાલો બધા રૂલ લાગી ગયા એટલે તમે વિકલન કરી શકો. તો બંને બાજુ એક્સની સાપેક્ષ વિકલન લેતા. હમણાં જ સમજાયું લોગ યુનું વિકલન 1/u ડીયુ બાય ડીએક્સ,
તો લોગ વી નું વિકલન શું થશે? વન અપોન વી ડીવી બાય ડીએક્સ. સામે ગુણાકારનો નિયમ પહેલું બેઠું, બીજાનું વિકલન એટલે કે લોગ વાયનું વિકલન ડી બાય ડીએક્સ ઓફ લોગ વાય, વત્તા બીજું બેઠું એટલે કે લોગ વાય બેઠો પહેલાનું વિકલન એટલે કે એક્સનું વિકલન, બરાબર. સો વન અપોન વી ડીવી બાય ડીએક્સ એક્સ લોગ વાયનું વિકલન થશે વન ઓપન વાય ઇન્ટુ ડીવાય બાય ડીએક્સ, વન ઓપન વાય ઇન્ટુ ડીવાય બાય ડીએક્સ. આ લોગ વાય એમનો એમને એક્સનું વિકલન વન થશે, બરાબર. વી તમારો સામે જાય, સો ડીવી બાય ડીએક્સ બરાબર વી બરાબર એક્સ બાય વાય ઇન્ટુ ડીવાય બાય ડીએક્સ પ્લસ લોગ વાય, બરાબર. ચાલો આગળ વધીએ. ધેરફોર ડીવી બાય ડીએક્સ બરાબર, બોલો વી શું છે બાળકો? વાય રેસ ટુ એક્સ છે. વી તમારો વાય રેસ ટુ એક્સ છે. એક્સ બાય વાય ઇન્ટુ ડીવાય બાય ડીએક્સ લોગ વાય, બરાબર. વાય રેસ ટુ એક્સ અંદર જાય, દેટ મીન્સ ડીવી બાય ડીએક્સ બરાબર વાય રેસ ટુ એક્સ તમારો અંદર જાય, બરાબર. સો વાય રેસ ટુ એક્સ એક્સ અપોન વાય ડીવાય બાય ડીએક્સ વાય રેસ ટુ એક્સ લોગ વાય, બરાબર. સો ડીવી બાય ડીએક્સ આને થોડું મર્જ કરીએ, વાય ઉપર જાય તો બાળકો વાયની એક્સ માઇનસ વન ઇન્ટુ એક્સ ઇન્ટુ ડીવાય બાય ડીએક્સ પ્લસ વાય રેસ ટુ એક્સ લોગ વાય, બરાબર. તો આ તમારો શું આવી ગયો? ડીવી બાય ડીએક્સ આવ્યો, બરાબર. આગળ આપણે શું શોધ્યો છે? આ રહ્યો, આગળ આપણે ડીયુ બાય ડીએક્સ શોધ્યો છે. તમારો ડીવી બાય ડીએક્સ બી આવી ગયો. હવે કોનો વારો? ડીડબલ્યુ બાય ડીએક્સ. હવે ડીડબલ્યુ બાય ડીએક્સ અને ડીડબલ્યુ બાય ડીએક્સ અને ડીપી બાય ડીએક્સ તો બહુ સિમ્પલ છે, તો તમને સમજાવું કેમ, બરાબર. અડધા તો ગભરાઈ ગયા છે, સર આવું ચાચાર કરવાનું? કેટલા માર્કનો દાખલો? 10 માર્કનો દાખલો છે કે શું? બોલો, ડબલ્યુ બરાબર એ રેસ ટુ એક્સ છે બાળકો. આમાં લોગ લેવાની જરૂર નથી, આ ચલના માથે ચલ નહીં કહેવાય. નીચે તો અચળ છે, એ અચળના માથે એક્સ છે. અને તમને ખબર છે એ રેસ ટુ એક્સનું વિકલન એ રેસ ટુ એક્સ લોગ એ બેઝી થાય છે. તમારી પાસે આનું તો સૂત્ર છે, તો સિમ્પલ આમાં ડાયરેક્ટ જ વિકલન લઈ મારવાનું. બંને બાજુ એક્સની સાપેક્ષે વિકલન લેતા તો થઈ જશે ડીડબલ્યુ બાય ડીએક્સ એ રેસ ટુ એક્સનું વિકલન એ રેસ ટુ એક્સ લોગ એ બેઝ ઇ, પતી ગયું ડીડબલ્યુ બાય ડીએક્સ. ચાલો નેક્સ્ટ, હવે કોનો વારો આવશે? ડીડબલ્યુ બાય ડીએક્સ થઈ ગયું, હવે વારો આવશે ડીપી બાય ડીએક્સનો. ડીપી બાય ડીએક્સ શોધતા પહેલાં તમારી પાસે પી હોવો જરૂરી. પી બરાબર એક્સ રેસ ટુ એ છે. પી બરાબર શું છે? એક્સ રેસ ટુ એ. તો હેડિંગ મારો ડીપી બાય ડીએક્સ માટે, બરાબર. તો બાળકો પી બરાબર શું છે? પી બરાબર એક્સ રેસ ટુ એ છે. પી બરાબર એક્સ રેસ ટુ એ છે. બંને બાજુ એક્સની સાપેક્ષે વિકલન લેતા તો ડીપી બાય ડીએક્સ બરાબર. બાળકો આ બી ચલના માથે ચલ નથી, આ તો ચલના માથે અચળ છે. આ તમારું એક્સની એન જેવું, ને એક્સની એન ઘાતનું વિકલન થાય ઘાત આગળ એક ઘાત ઓછી, તો આનું બી થશે ઘાત આગળ એક ઘાત ઓછી, બરાબર બરાબર. ચાલો હવે મેઇન તમારું સમીકરણ નંબર એક આર્યું તમારું મેઇન વિકલન. આમાં બધાની કિંમત મૂકવાની છે હજી. તો હવે સમીકરણ એક પરથી બોલો શું છે? ડીયુ બાય ડીએક્સ પ્લસ ડીવી બાય ડીએક્સ પ્લસ ડીડબલ્યુ બાય ડીએક્સ પ્લસ ડીપી બાય ડીએક્સ ઇક્વલ ટુ ઝીરો છે. ચાલો ડીયુ બાય ડીએક્સ તો આ રહ્યો, આ તમારો શું હતો? ડીયુ બાય ડીએક્સ એક્સની વાય માઇનસ વન ઇન્ટુ વાય, એક્સની વાય માઇનસ વન ઇન્ટુ વાય પ્લસ એક્સ રેસ ટુ વાય લોગ એક્સ ડીવાય બાય ડીએક્સ, એક્સ રેસ ટુ વાય લોગ એક્સ ડીવાય બાય ડીએક્સ. આ કોની કિંમત મૂકી? માત્ર ડીયુ બાય ડીએક્સની. ડીવી બાય ડીએક્સની આર અહીંયા ઉપર જ છે, બરાબર. તો ચાલો ડીવી બાય ડીએક્સની કિંમત મૂકીએ બાળકો. ડીવી બાય ડીએક્સની કિંમત મૂકીએ, ઓકે. તો વાય રેસ ટુ એક્સ માઇનસ વન ઇન્ટુ એક્સ ડીવાય બાય ડીએક્સ પ્લસ વાય રેસ ટુ એક્સ લોગ વાય. ત્યારબાદ
डी डब्ल्यू बाय डी एक्स नहीं, आ डीवी बाय डी एक्स नहीं मुकाई गए, हवे डी डब्ल्यू बाय डी एक्स नहीं, एनी किंमत शू है? तो हवे तो बे सीम्पल ज है, शू है एनी किंमत? ए रेस टू एक्स लॉग ए बेजी प्लस डीपी बाय डी एक्स की किंमत बराबर ए एक्स नहीं ए माइनस वन इक्वल टू जीरो। आपणे शोधवानो छे डीवाय बाय डी एक्स, तो डीवाय बाय डी एक्स वाला मने बे पद देखाई रहा है आ रिया, तो आ बेमांथी डीवाय बाय डी एक्स कॉमन काढ़ू अने एने एक बाजु राखू तो थई जशे अहींया शू खबर, एक्स रेस टू वाय लॉग एक्स प्लस वाय रेस टू एक्स माइनस वन इंटू एक्स इंटू डीवाय बाय डी एक्स प्लस करीने बाकीना पद एक साथ लखूँ, एक्स नी वाय माइनस वन इंटू वाय प्लस वाय रेस टू एक्स लॉग वाय प्लस ए रेस टू एक्स लॉग ए बेजी ए एक्स नी ए माइनस वन इक्वल टू जीरो बराबर। हवे डीवाय बाय डी एक्स ने करता बनाई दिए, सो डीवाय बाय डी एक्स बराबर आ आखो काउंस, आ बीजो काउंस दिखाय ए आखो सामे जाए तो माइनस थी जाए, एक्स नी वाय माइनस वन इंटू वाय प्लस वाय रेस टू एक्स लॉग वाय प्लस ए रेस टू एक्स लॉग ए बेज ई प्लस ए एक्स नी ए माइनस वन अपॉन आ भाई एना छेदमा चाल्यो जाए, एक्स रेस टू वाय लॉग एक्स प्लस वाय रेस टू एक्स माइनस वन इंटू एक्स। ओके क्लियर? जो हूँ दाखलानो फ्लो एक वक्त पाछो समझाऊँ छू, दाखलो बहुत लेंदी छे, अघरो तो होतुं ज नथी मैथ्स में, मैथ्स कोई दिवस अघरू होतुं नथी याद रखजो। चलो तो दाखलो कंईक आवो हतो, एक्स रेस टू वाय प्लस वाय रेस टू एक्स प्लस ए रेस टू एक्स प्लस एक्स रेस टू ए बराबर वन होय तो डीवाय बाय डी एक्स शोधो बराबर। तो आमांथी मारे डीवाय बाय डी एक्स काढवानो हतो, डीवाय बाय डी एक्स तो ज आवे जो तमे एक्सनी सापेक्षे વિકલન લો। તો મેં શું કર્યું, જેટલા એક બે ત્રણ ને ચાર પદ હતા ને ચારે ચાર પદને નામ આપી દીધું, એકને યુ વી ડબલ્યુ ને પી બરાબર, તો અહીંયા બધે યુ વી ડબલ્યુ પી મૂકું તો શું થાય, યુ પ્લસ વી પ્લસ ડબલ્યુ પ્લસ પી બરાબર વન થાય, આ રહ્યું નેક્સ્ટ પદમાં મેં અહીંયા એ જ કરેલું છે, આ રહ્યું યુ પ્લસ વી પ્લસ ડબલ્યુ પ્લસ પી બરાબર વન, પછી બંને બાજુ એક્સની સાપેક્ષે વિકલન લીધું, યુનું એક્સની સાપેક્ષે વિકલન ડીયુ બાય ડી એક્સ, વીનું એક્સની સાપેક્ષે વિકલન ડીવી બાય ડી એક્સ, ડબલ્યુનું એક્સની સાપેક્ષે વિકલન ડી ડબલ્યુ બાય ડી એક્સ, પીનું એક્સની સાપેક્ષે વિકલન ડીપી બાય ડી એક્સ ઇક્વલ ટુ ઝીરો, કેમ વનનું વિકલન ઝીરો થાય, સમીકરણ નંબર એક આપી દો। હવે ડીવાય બાય ડી એક્સ શોધવા માટે મારે ઇન્ડિવિજ્યુઅલી આ બધાને શોધવા પડે, ચાલો પહેલાં ડીયુ બાય ડી એક્સ માટે, તો ડીયુ બાય ડી એક્સ શોધવું હોય તો મારે યુ જોઈએ, યુ શું છે, આ રહ્યો એક્સ રેસ ટુ વાય તમારો યુ છે, તો એ યુ બરાબર એક્સ રેસ ટુ વાય, વિધેયના માથે વિધેય ચલના માથે ચલ, તો બંને બાજુ લોગ લેવો પડે પછી જ વિકલન થાય, લોગ લીધું વિકલન કર્યું અને તમને ડીયુ બાય ડી એક્સ કંઈક આવો મળ્યો, આમાં તમને એક ડીવાય બાય ડી એક્સ દેખાઈ રહ્યો છે જે તમારે શોધવાનો છે। નેક્સ્ટ હવે શોધવાનું છે બાળકો, આ ડીયુ બાય ડી એક્સ શોધાઈ ગયું, હવે શોધવું પડશે તમારે ડીવી બાય ડી એક્સ, તો ડીવી બાય ડી એક્સ મેં નેક્સ્ટ પેજ પર તમારા માટે શોધેલું છે, આ રહ્યું તો ડીવી બાય ડી એક્સ માટે વી બરાબર વાય રેસ ટુ એક્સ લીધો બરાબર, અહીંયા બી ચલના માથે ચલ છે, વિધેયના માથે વિધેય કહેવાય, તો બંને બાજુ લોગ લીધો, લોગ લીધો અને વિકલન કર્યું, વિકલન કરીને તમને ડીવી બાય ડી એક્સ મળ્યો। ત્યાર પછી નેક્સ્ટ તમારે શું શોધવાનું, ડી ડબલ્યુ બાય ડી એક્સ શોધવાનું, તો ડબલ્યુ આ રહ્યો, સો ડી ડબલ્યુ બાય ડી એક્સ માટે ડબલ્યુ બરાબર એ રેસ ટુ એક્સ, તો એ રેસ ટુ એક્સમાં વિધેયના માટે વિધેય કે ચલના માટે ચલ નથી, આ અચળ છે અને આ ચલ છે, તો આનું તો ડાયરેક્ટ વિકલનનું સૂત્ર છે જ તમારી પાસે, ડબલ્યુ બરાબર એ રેસ ટુ એક્સનું વિકલનનું સૂત્ર છે જ, કેમ તો શું છે સૂત્ર, તો કે એ રેસ ટુ એક્સનું વિકલન થાય એ રેસ ટુ એક્સ લોગ એ બેઝી, સેમ એ જ પ્રમાણે ડીપી બાય ડી એક્સ માટે પી બરાબર એક્સ રેસ ટુ એ લેવાનું છે, આ રહ્યું પી બરાબર એક્સ રેસ ટુ એ, તો એક્સ રેસ ટુ એનું વિકલન શું થાય, ઘાત આગળ એક ઘાત ઓછી, જે ચારે ચાર હું કિંમત શોધી આ એક બે ત્રણ ને ચાર એ બધી કિંમત મેં અહીંયા મૂકી દીધી, આપણે શોધવાનો હતો ડીવાય બાય ડી એક્સ, તો એમાં બે પદમાં મને ડીવાય બાય ડી એક્સ દેખાય છે, તો એ બંનેમાંથી ડીવાય બાય ડી એક્સ કોમન કાઢ્યો બરાબર, બાકીનાને એક સાથે રાખી દીધા, પછી ડીવાય બાય ડી એક્સને કરતા બનાવ્યો એટલે મને મારો ફાઇનલ આન્સર મળી ગયો। તો દાખલો થોડો લેન્ધી છે, ટફ તો હોતું જ નથી બરાબર, ઉદાહરણ નંબર 30 બરાબર, આ દાખલા મેં એક્સ્ટ્રા લીધેલા છે એ બી તમને કહી દઉં છું, આ ત્રણ દાખલા તમારી ટેક્સ્ટબુકના નથી, આ ત્રણ દાખલા મારા ફેવરિટ હતા ઓલ્ડ ટેક્સ્ટબુકમાંથી, જો તમને નંબર બી મેં નહીં થાય 42, 43, 44 બરાબર, તો આ ઓલ્ડ ટેક્સ્ટબુકમાં છે, આ દાખલો મેં સ્પેશિયલી એટલે જ લીધો કે બધું જ તમને આવડી જાય બરાબર। ચાલો હવે બધા પાછા એટલા ટફ નહીં આવશે, ચાલો તો આમાં વાય બરાબર આ હોય, આમાં બી બાળકો શોધવાનું તમારે ડીવાય બાય
dx. Let me check camera માં બધું બરાબર દેખાય છે ને? ઓકે, એવરીથિંગ ઇઝ ફાઇન. ઓકે, નાઉ એવરીથિંગ ઇઝ ફાઇન. ઓકે, આ પોર્શનનું તો કામ નથી બરાબર, તો થોડો આ બાજથી ભણીએ ને, શું વાંધો છે. ચલો, તો y બરાબર આ છે બાળકો. તમને જે મેં ત્રણ ફોર્મેટ શીખવેલા છે, એમાંનું જ એક ફોર્મેટ આ દેખાઈ રહ્યું છે. કયું ફોર્મેટ? ત્રણ નંબરનું. બહુ બધા વિધેયનો ગુણાકાર અને ભાગાકાર, અને સાથે ઉપર ટોપી. ટોપી એટલે વર્ગમૂળની ટોપી છે અહીંયા, બરાબર. તો આ તમારી ચોપડીનો એક્ઝામ્પલ છે બાળકો. ચલો, તો પહેલાં બંને બાજુ લોગ લેવું પડે. સો બંને બાજુ લોગ લેતા તો થશે અહીંયા લોગ વાય, બરાબર. અહીંયા થઈ જશે લોગ એક્સ માઇનસ થ્રી એક્સ સ્ક્વેર પ્લસ ફોર અપોન થ્રી એક્સ સ્ક્વેર પ્લસ ફોર એક્સ પ્લસ ફાઈવ રેઝ ટુ વન બાય ટુ અહીંયા કંઈ નથી તો બેઝ ઈ કહેવાય, અહીંયા બી કંઈ નથી તો બેઝ ઈ કહેવાય, બરાબર. તો આ શું થયું? વિધેયના માથે વિધેય, એટલે કે ટોપી. માથા પર માથું, માથા પર માથું, માથું આગળ, બરાબર. સેમ આગળ આવું કરેલું જ છે આ જ દાખલામાં. આ રહ્યું માથા પર માથું, માથું આગળ લઈ ગયેલા. સો લોગ વાય બરાબર માથું આગળ આવી ગયું, લોગ એક્સ માઇનસ થ્રી એક્સ સ્ક્વેર પ્લસ ફોર અપોન થ્રી એક્સ સ્ક્વેર પ્લસ ફોર એક્સ પ્લસ ફાઈવ, બરાબર. આગળ વધીએ. ચલો, તો આને હજી થોડું રિપેર કામ કરીએ. રિપેર કામ એટલે યાદ કરો, લોગમાં ગુણાકાર જ્યાં દેખાય, જ્યાં જ્યાં ગુણાકાર દેખાય ત્યાં સરવાળો મૂકવાનો, જ્યાં જ્યાં ભાગાકાર દેખાય ત્યાં બાદબાકી મૂકવાની. સો અહીંયા થશે વન બાય ટુ ઇન ધ બ્રેકેટ લોગ એક્સ માઇનસ થ્રી પ્લસ લોગ એક્સ સ્ક્વેર પ્લસ ફોર માઇનસ લોગ થ્રી એક્સ સ્ક્વેર પ્લસ ફોર એક્સ પ્લસ ફાઈવ, બરાબર. આ બેનો સરવાળો માઇનસ આ, બરાબર. ચલો, બંને બાજુ એક્સની સાપેક્ષે વિકલન લેતા. સો વન ઓપન વાય ડીવાય બાય ડી એક્સ વન બાય ટુ, બરાબર. ચલો, વિકલન જુઓ, સમજો. લોગ એક્સનું વિકલન વન ઓપન એક્સ, લોગ એક્સ માઇનસ થ્રીનું વિકલન વન ઓપન એક્સ માઇનસ થ્રી. સેમ આનું વિકલન. બાળકો, હવે તમે કહો સર તમે આ તો ખાલી લોગનું કર્યું, અંદરનાનું બાકી. અલા, અંદરનાનું કરતો ખરી. આનું વિકલન કરશે તો એક્સનું વન થશે ને આનું ઝીરો થશે, તો વન જ આવશે મલ્ટીપ્લાયને, કંઈ ફરક નહીં પડે. વન ઇન્ટુ આ કરો તો મારી વાત સમજ પડે જ. આ રહ્યું, આ જો સમજો બાળકો, જે રીતે લોગ ટુ એક્સ પ્લસ થ્રીનું વિકલન તમે શું કરેલું, તો કે વન ઓપન ટુ એક્સ પ્લસ થ્રી ઇન્ટુ ટુ એક્સ પ્લસ થ્રીનું વિકલન આવેલું ટુ. સો ટુ ઓપન ટુ એક્સ પ્લસ થ્રી આવેલું. આમાં બી એવું કરીએ જ છે, વન ઓપન એક્સ માઇનસ થ્રી ઇન્ટુ એક્સ માઇનસ થ્રીનું વિકલન તો વન જ થાય છે, તો આવું થશે. સેમ આનું વિકલન કરીએ તો આનું વિકલન થશે વન ઓપન એક્સ સ્ક્વેર પ્લસ ફોર, પણ આ તો માત્ર લોગનું થયું, અંદર એક્સ સ્ક્વેર પ્લસ ફોરનું બાકી. એક્સ સ્ક્વેરનું વિકલન થશે ટુ એક્સ. સેમ વે માઇનસ આનું વિકલન, તો વન અપોન થ્રી એક્સ સ્ક્વેર પ્લસ ફોર એક્સ પ્લસ ફાઈવ, બરાબર. વન અપોન થ્રી એક્સ સ્ક્વેર પ્લસ ફોર એક્સ પ્લસ ફાઈવ. બાળકો, આનું વિકલન, હવે આ તો માત્ર લોગનું થયું, આનું બાકી. સો થ્રી એક્સ સ્ક્વેરનું વિકલન શું થશે? સિક્સ એક્સ થશે, બરાબર. બાજુમાં ફોર એક્સનું થશે ફોર ને ફાઈવનું થશે ઝીરો. વાયને સામે લઈ જાઉં ને એની કિંમત મૂકી દેવાની. સો ડીવાય બાય ડી એક્સ બરાબર વાય બાય ટુ વન અપોન એક્સ માઇનસ થ્રી ટુ એક્સ અપોન એક્સ સ્ક્વેર પ્લસ ફોર માઇનસ સિક્સ એક્સ પ્લસ ફોર થ્રી એક્સ સ્ક્વેર પ્લસ ફોર એક્સ પ્લસ ફાઈવ. નેક્સ્ટ સ્ટેપમાં અહીંયા તમારે જાતે લખવાનું, શું? માત્ર અહીંયા આ વાય દેખાય, આ વાયની કિંમત શું છે, આ ઓરિજિનલ તમારી રકમ, તે વાયની કિંમત અહીંયા મૂકી દેવાની, બાકીનું બધું બેઠું લખવાનું. ચલો, એ રેઝ ટુ એક્સનું એક્સની સાપેક્ષે વિકલન. હવે આ તમને મૂરખ બનાવેલા છે, કેમ? તો કે તમને આવડતું નથી એ રેઝ ટુ. સર, તમે સૂત્ર તો આપેલું છે એ રેઝ ટુ એક્સનું એક્સની સાપેક્ષે વિકલન થાય એ રેઝ ટુ એક્સ લોગ એ બેઝી. સર, દાખલો પતી ગયો. ના, માર્ક્સ જોઈતા હોય તો તમારે સાબિત કરી આપવું પડશે કે એ રેઝ ટુ એક્સનું વિકલન આ આવે જ છે. તો અહીંયા તમારે સાબિત કરીને આપવાનું છે જબરદસ્તીથી કે ભાઈ આ વિકલન લાવો જ, કંઈ બી કરો આ વિકલન લાવો, જે નિયમ વાપરો હોય તે વાપરો, પણ ડાયરેક્ટ તમે સૂત્ર નહીં વાપરી શકો, કોઈ વાંધો નહીં, બરાબર. આપણે થોડા ડૂબા જઈએ, બરાબર. ચાલો, વાય બરાબર એ રેઝ ટુ એક્સ. તો અહીંયા હું ટ્રાય કરું આ જ મેથડ, આપણે ભણીએ જ કઈ લોગવાળી મેથડ ભણીએ છીએ. પહેલાં લોગ લેવાનું, પછી વિકલન કરવાનું. હું બંને બાજુ લોગ લઈ લઉં, બંને બાજુ લોગ લેતા. સો લોગ વાય લોગ
रेस्ट टू एक्स आउ थसे बाळको अहींया कई नथी तो ई कहेवाय माथा पर माथू माथू आगळ बराबर तो माथू आगळ लई जाइए तो अहींया थई जशे एक्स અહીંયા થઈ જશે લોગ એ બેઝ ઇ ચાલો બધું લોગ બી લેવાઈ ગયો માથાનું માથું આગળ બી આવી ગયું હવે લખી શકો તમે એટલે કે હવે તમે વિકલન લઈ શકો બંને બાજુ એક્સની સાપેક્ષ વિકલન લેતા બંને બાજુ એક્સની સાપેક્ષે વિકલન લેતા ચાલો લોગ વાયનું વિકલન તો કે વન અપોન વાય ડીવાય બાય ડી એક્સ સામે ગુણાકારનો નિયમ તો નહીં લાગે સામે સિમ્પલ આ તો તમારું અચળ થઈ જાય તો અચળ યાદ હોય તો તમારા માટે સ્પેશિયલી આ સ્ટેપ લખું જ બાકી હવે આ લેવલ પર નહીં લખવાનું હોય આ વિકલન લીધું આનું એક્સની સાપેક્ષે વિકલન અચળ બહાર નીકળી ગયો તો વિકલન કોનું ખાલી એક્સનું લેવાનું સો વન અપન વાય ડીવાય બાય ડી એક્સ લોગ એ બેઝ ઇન એક્સનું વિકલન વન સો ડીવાય બાય ડી એક્સ વાય બાળકો સામે જાય વાયની વેલ્યુ એ રેસ ટુ એક્સ છે વાય સામે ગયો તો એ રેસ ટુ એક્સ બરાબર લોગ એ બેઝી તો એવું નહીં લાગતું સેમ સૂત્ર આવી ગયું બરાબર તો આપણે સાબિત બી કરી આપ્યું કે ખરેખર આનું વિકલન આ છે ક્લિયર ચલો નેક્સ્ટ હજી એક બે જોઈ લઈએ બરાબર આ મેં હમણાં ગણાવ્યું આ તમને હું જાતે આપીશ જાતે તો નહીં આપીશ ચાલો થોડી હેલ્પ કરીશ કારણ કે આમાં આ બેનું તો શોધી જ નાખ્યું જ આગળના દાખલામાં એક્સ્ટ્રા આપ્યું એમાં તેમાંથી કિંમત લઈ આવવાની એટલે તમારું અડધું કામ તો ત્યાં ફિનિશ થઈ જશે ઓકે ચલો તો નેક્સ્ટ એક્ઝામ્પલ એફ ઓફ એક્સ શું છે એફ ઓફ એક્સ બરાબર એક્સ રેઝ ટુ સાઇન એક્સ બરાબર એફ ઓફ એક્સ બરાબર શું છે બાળકો નેક્સ્ટ એક્ઝામ્પલમાં પહેલાં મને લેટ મી સેટ ધી કેમેરા એ તો તમે કહેશો સર લવારા હાંકી ગયા કેમેરામાં તો કંઈ દેખાયું નહીં ચલો કેમેરામાં સેટ કરીએ પહેલાં એને કેમેરો સેટ નહીં થતો ઓકે નાવ વિઝિબલ ઓકે એક્સ રેસ ટુ સાઇન એક્સ બરાબર એફ ઓફ એક્સ બરાબર શું છે તમારું એક્સ રેસ ટુ સાઇન એક્સ તો બાળકો અહીં એફ ઓફ એક્સ એટલે વાય જ લેવાય વાય બરાબર એક્સ રેસ ટુ સાઇન એક્સ છે વાય બરાબર શું છે એક્સ રેસ ટુ સાઇન અહીંયા બી આધારમાં બી ચલ ઘાતાંકમાં બી ચલ ચલના માથે ચલ વિધેયના માથે વિધેય તો તમારે શું કરવું પડે બંને બાજુ લોગ લેવું પડે સો બંને બાજુ લોગ લીધું લોગ એક્સ રેસ ટુ સાઇન એક્સ Therefore, log y બરાબર અહીંયા કંઈ નથી તો બેઝ e કહેવાય માથા પર માથું માથું આગળ તો અહીંયા સાઇન x આગળ આવશે ઇન્ટુ log x બરાબર આવું થશે બરાબર માથાનું માથું માથું આગળ બી આવી ગયું કંઈ વાંધો નહીં બંને બાજુ એક્સની સાપેક્ષે વિકલન લેતા સો વન ઓપન y ડીવાય બાય ડી એક્સ ડી બાય ડી એક્સ સાઇન x ઇન્ટુ લોગ એક્સ બરાબર સો વન અપન વાય ડીવાય બાય ડી એક્સ બોલો ગુણાકારનો નિયમ લાગશે બે વિધેયનો ગુણાકાર પહેલું બેઠું બીજાનું વિકલન વત્તા બીજું બેઠું પહેલાનું વિકલન બરાબર સો વન અપન વાય ડીવાય બાય ડી એક્સ સાઇન એક્સ લોગ એક્સનું વિકલન વન અપોન એક્સ લોગ એક્સ બરાબર સાઇન એક્સનું વિકલન કોસ એક્સ બરાબર સો વન અપોન વાય ડીવાય બાય ડી એક્સ સાઇન એક્સ લસા આપી દો સો એક્સ કોસ એક્સ લોગ એક્સ એવું લાગે છે કે આ તો આવી ગયો આગળ વાંધો નહીં કંઈ નહીં આવી ગયો એ તો બી ગણી નાખીએ આવું થશે બરાબર વાય સામે જાય સો ડીવાય બાય ડી એક્સ y sin x x cos x into log x upon x ઓકે y ની કિંમત મૂકી દો y ની કિંમત શું હતી બાળકો આરી x રેઝ ટુ sin x sin x x cos x log x upon x ચાલો આના પછીનો દાખલો તો ધારો કે સેમ એજ મેથડ ધારો કે યુ બરાબર વાય રેસ ટુ એક્સ વી બરાબર એક્સ રેસ ટુ વાય એન્ડ ડબલ્યુ બરાબર એક્સ રેસ ટુ એક્સ બરાબર સામે એ રેસ ટુ બી છે આને ધારવાની જરૂર નહીં આ અચળ છે આનું વિકલન ઝીરો જ થવાનું છે ચાલો તો અહીં વાય રેસ ટુ એક્સ એક્સ રેસ ટુ વાય
एक्स रेस टू एक्स इक्वल टू ए रेस टू बी, बन्ने बाजू एक्स नी सापेक्षे विकलन, भाई डीवाई बाय डी एक्स शोधवू होय तो एक्स नी सापेक्षे विकलन तो लेवु ज पड़े, तो बन्ने बाजू एक्स नी सापेक्षे विकलन लीए बराबर, पण आनी किंमत धारेली छे यू वी एंड डब्ल्यू इक्वल टू ए रेस टू बी, एक्स नी सापेक्षे विकलन आनू डी यू बाय डी एक्स, आनू डी वी बाय डी एक्स, आनू डी डब्ल्यू बाय डी एक्स, सामे अहीं अचळ छे, अचळनू विकलन झीरो, आने एक नंबर आपी दो बाळको, पछी हेडिंग मारवानू डी यू बाय डी एक्स माटे बराबर, तो डी यू बाय डी एक्स सेम आई रो, आ डी यू बाय डी एक्स एटले आ आ रह्यो वाई रेस टू एक्स नू विकलन, तो तमने बताई दऊं आपणे आगळ शोधेलू जे वाई रेस टू एक्स नू विकलन आ रह्यो, याद आव्यू वाई रेस टू एक्स नू विकलन, तो आ जवाब बैठो ज लखी देवानो अहीं बराबर, तो तमे शोधेलू जे डी यू बाय, एक्जाम में नहीं लख्या, एक्जाम में तो दरेक में गणवू पड़े, सो डी यू बाय डी एक्स वाई रेस टू एक्स माइनस वन इंटू एक्स डीवाई बाय डी एक्स प्लस वाई रेस टू एक्स लॉग वाई बराबर, सो आ डी यू बाय डी एक्स बैठू लखी दीधु। सेम एज प्रमाणे नेक्स्ट हेडिंग मारवानू डी वी बाय डी एक्स माटे, तमारे आखी गणतरी करवानी आ दाखला में भी प्रेक्टिस माटे, ડાયરેક્ટ નહીં લખી દેતા, પ્રેક્ટિસ માટે ગણતરી, ચલો ડીવી બાય ડીએક્સ એટલે એક્સ રેસ ટુ વાયનું વિકલન કરવાનું છે, એક્સ રેસ ટુ વાયનું વિકલન બી આપણે ઓલરેડી કરી જ ચૂકેલા છીએ, જોઈએ ક્યાં કરેલું છે, તો ઇઝ ઇટ વિઝિબલ, યસ વિઝિબલ, ચલો એ ડીવી બાય ડીએક્સમાં તમારે શેનું વિકલન કરવાનું છે, એક્સ રેસ ટુ વાયનું, આ રહ્યું એક્સ રેસ ટુ વાયનું વિકલન, આ બેઠું લખી દેવાનું, સો ડીવી બાય ડીએક્સ ઇક્વલ ટુ શું થશે, एक्स रेस टू वाई माइनस वन इंटू वाई प्लस एक्स रेस टू वाई लॉग एक्स डीवाई बाय डी एक्स, लॉग एक्स डीवाई बाय डी एक्स, ओके कैमरा सेट करिए, ओके चलो डीवी बाय डी एक्स आ गयू, हवे नेक्स्ट डी डब्ल्यू बाय डी एक्स माटे, तो आ नहीं जोई दू, आ नव छे तो शोधी काढ़ी, एमां शुं थई गयू डी डब्ल्यू बाय डी एक्स, તો બાળકો અહીં ડબલ્યુ શું છે તમારો, એક્સ રેસ ટુ એક્સ છે, ડબલ્યુ શું છે, એક્સ રેસ ટુ એક્સ, ચલનામાંથી ચલ એટલે લોગ લેવો પડે, તો લોગ ડબલ્યુ લોગ એક્સ રેસ ટુ એક્સ, અહીંયા કંઈ નથી તો બેઝી, અહીંયા બી કંઈ નથી તો બેઝી, માથા પર માથું, માથું આગળ, તમે જોવો છો લોગ લેવો એટલે કદાચ આવું દર ફેરી આવશે જ, તો આ માથા પરનું આ માથું આગળ, સો એક્સ લોગ એક્સ, બંને બાજુ એક્સની સાપેક્ષે વિકલન લેતા, સો લોગ ડબલ્યુનું એક્સની સાપેક્ષે વિકલન વન ઓપન ડબલ્યુ ડી ડબલ્યુ બાય ડી એક્સ, અહીંયા ગુણાકારનો નિયમ લાગે, પહેલું બેઠું બીજાનું વિકલન વત્તા બીજું બેઠું પહેલાનું વિકલન, સો વન ઓપન ડબલ્યુ ડી ડબલ્યુ બાય ડી એક્સ લોગ એક્સનું વિકલન, બાળકો અહીંયા એક્સ તો છે બાજુમાં, લોગ એક્સનું વિકલન થશે વન ઓપન એક્સ પ્લસ લોગ એક્સ ને એક્સનું વિકલન વન, સો વન ઓપન ડબલ્યુ ડી ડબલ્યુ બાય ડી એક્સ, એક્સ એક્સ કેન્સલ, સો વન પ્લસ લોગ એક્સ બરાબર, સો ડી ડબલ્યુ બાય ડી એક્સ બરાબર ડબલ્યુ વન પ્લસ લોગ એક્સ, ડબલ્યુની કિંમત મૂકી દો ડી ડબલ્યુ બાય ડી એક્સ, ડબલ્યુ બરાબર શું છે બાળકો, એક્સ રેસ ટુ એક્સ, સો એક્સ રેસ ટુ એક્સ વન પ્લસ લોગ એક્સ બરાબર, આમ સમીકરણ એક પરથી, સમીકરણ એક પરથી ડી યુ બાય ડી એક્સ પ્લસ ડીવી બાય ડી એક્સ પ્લસ ડી ડબલ્યુ બાય ડી એક્સ ઇક્વલ ટુ ઝીરો, ચાલો ડી યુ બાય ડી એક્સ આ છે તમારો વાય રેસ ટુ એક્સ માઇનસ વન ઇન્ટુ એક્સ ડીવાય બાય ડી એક્સ પ્લસ વાય રેસ ટુ એક્સ લોગ વાય પ્લસ એક્સ રેસ ટુ વાય માઇનસ વન ઇન્ટુ વાય પ્લસ એક્સ રેસ ટુ વાય લોગ એક્સ ડીવાય બાય ડી એક્સ પ્લસ ડી ડબલ્યુ બાય ડી એક્સ, તમારે આ લખવાનું એક્સ રેસ ટુ એક્સ વન પ્લસ લોગ એક્સ ઇક્વલ ટુ ઝીરો, હવે આમાં ડીવાય બાય ડી એક્સ વાળા પદ એક સાથે કરવાના, એને કરતા બનાવવાનો છે, યાદ છે ને સ્ટેપ, આપણે શોધવાનું તો ડીવાય બાય ડી એક્સ જ છે, તો આ બેમાંથી ડીવાય બાય ડી એક્સ કોમન કાઢી દઉં બરાબર, અને એ સિવાયના પદ એટલે કે આ અને આ ત્રણ પદને સામે મોકલી દઉં તો માઇનસ થઈ જશે,
माइनस वाई रेस टू एक्स लॉग वाई, बीजू पद आ एक्स रेस टू वाई माइनस वन इंटू वाई, त्रीजू पद आ एक्स रेस टू एक्स वन प्लस लॉग एक्स बराबर। हवे आमाथी डीवाय बाय डीएक्स ने मात्र करता बनावानो, डीवाय बाय डीएक्स ने करता बनाव, आ खाली आना छेदमां लखवानुं छे। ओके क्लियर, तो आ लेक्चर आ पूरतू राखीए बराबर, ऑलरेडी घणू थई गयुं छे। ओके तो जो वीडियो पसंद आई हुई तो वीडियो लाइक करजो, चैनल सब्सक्राइब करो अने एनो बेल आइकॉन ऑन करो कि जेथी वीडियोनी अपडेट तमने कंटीन्युअसली मळती रहे। टिल देन गुड बाय, सी यू इन नेक्स्ट लेक्चर।